હવે આપણે એક વસ્તુ બીજી સમજવાની છે કે જીવનો શિવ તો થઈ શકે છે, પણ મનુષ્ય જન્મમાં થયા પછીથી આપણને શાસ્ત્રોએ આપણા જીવનમાં 4 પુરુષાર્થનું મહત્ત્વ બહુ બતાવ્યું છે. અને 4 પુરુષાર્થો કયા છે કે જે જીવે એનું પાલન કરશે ને તો જ એ મહાન થઈ શકશે. એ 4 પુરુષાર્થોનું નામ આપ્યું છે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. શાસ્ત્રો એવું કહે છે કે મનુષ્યે અર્થ અને કામને, આ બેને ધર્મ અને મોક્ષની મર્યાદામાં જ ભોગવવા જોઈએ. જો જીવ અર્થ અને કામને પોતાના જીવનમાં મહત્ત્વ આપી દે છે ધર્મ અને મોક્ષ કરતાં, તો એનું મનુષ્ય જીવનમાં જે સંભાવના છે મહાન બનવાની, એ સંભાવના થઈ શકતી નથી. તો આના વિશે બધું બહુ ડિટેલમાં કહેવામાં આવે છે કે ધર્મ કોને કહેવાય. દરેક જણા પોતાની જુદી જુદી રીતે ધર્મની વ્યાખ્યાઓ આપે છે. અને ધર્મ કોણ કહે છે? બધા જ વ્યક્તિઓ ધર્મની જુદી જુદી રીતે વ્યાખ્યા આપે છે. અને ધર્મ શું છે એ સમજવું થોડું કઠિન બની જાય છે. તો એક સિમ્પલ ભાષામાં ધર્મ શું છે આપણે સમજીએ. તમે આ સૃષ્ટિમાં જન્મ લઈને આવ્યા અને આ સૃષ્ટિથી તમે સ્થૂળ શરીરને છોડીને જતા રહ્યા. આ જે ઘટના છે એ બેની ઘટનાની વચ્ચે તમને જેને મદદ કરી એને મદદ કરવી તમારી ફરજ થાય છે. જેને તમારાથી મદદ લીધી એની એ ફરજ થાય છે કે તમને મદદરૂપ થાય. તો આપણા જીવનની અંદર જેને જેને આપણું જીવન સારું કરવામાં, પ્રગતિશીલ કરવામાં, જે વ્યક્તિઓએ, સમય સંજોગોએ, આ પ્રકૃતિએ, પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશે આપણી પ્રકૃતિને વૃદ્ધિગત થવામાં જે મદદ કરી છે એના વિશે આપણી કેટલીક ફરજ થઈ જાય છે. અને એ ડ્યુટીને નિભાવવીને એનું નામ જ ધર્મ છે. ધર્મનો મતલબ થાય છે ધારણ કરવું. તમારે એ કોઈ એવું લોજિક નથી કે હું કહું છું એટલે તમારે ધારણ કરવું પડે, પણ તમારે એને ધારણ કરવું જોઈએ કારણ કે તમારી હયાતી એના લીધે છે. જો તમે જેને લીધે હયાત છો એના પ્રત્યેની તમારી ડ્યુટી નહીં નિભાવો તો પાછળની વ્યક્તિ એવું નહીં કરે, અને નહીં કરે તો સૃષ્ટિ જ નહીં રહે. તો સૃષ્ટિ જ નહીં રહે તો પછી ધર્મ રહેવાનો નથી. ધર્મ એટલે ધારણ કરવું, અને એ ધારણ કર્યાથી સમગ્ર સૃષ્ટિ સુખ સંપન્ન થાય છે, આનંદિત થાય છે. એનું નામ છે ધર્મ. એક એક્ઝામ્પલ આપીને તમને સમજાવું કે આપણે જન્મ્યા તો આપણા માટે માએ ઘણું બધું કર્યું. મોટા થયા, આપણને સ્કૂલમાં મોકલ્યા તો આપણને સ્કૂલના ટીચરોએ ઘણું બધું શીખવાડ્યું. આપણે આ બધી વસ્તુ શીખતા શીખતા આપણને શિયાળો, ઉનાળો, ચોમાસું, દરેક જુદી જુદી વેધરની અંદર આપણને જીવનની અંદર આપણને વૃદ્ધિગત કર્યા અને આપણને ડિફરન્શિએટ આનંદ આપ્યો. કોને આપ્યો? પ્રકૃતિએ આપ્યો. જલ છે તો આપણું જીવન છે, અન્ન છે તો આપણું જીવન છે. તો પૃથ્વીથી આપણને અન્ન મળે છે, જલથી આપણને જીવન મળે છે. તો આમના પ્રત્યે આપણી કોઈક ડ્યુટી છે. શ્વાસ લઈએ છીએ, વાયુએ આપણને શ્વાસોશ્વાસમાં ઓક્સિજન ભરીને આપ્યો, જેનાથી આપણે જીવન જીવ્યા છે. તો આ સમગ્ર સૃષ્ટિ વિશે આપણી કોઈ ડ્યુટી છે કે આપણે એ જેવી છે એવી પવિત્ર રહે, એના માટેનો આપણો પ્રયત્ન હોવો જોઈએ. એને આપણે ડિસ્ટ્રોય તરીકે ઉપયોગ કરીએ કે આપણે એને ભોગવવાનું છે અને એનો નાશ થઈ જાય એવી બિહેવ કરીએ આપણે, તો એ આપણે ધર્મથી ચૂકેલા કહેવાઈએ. એટલે ધર્મનું પાલન ન કરવાથી સમગ્ર સંસાર, સમગ્ર સમાજ નષ્ટ થઈ જાય છે. એટલે દરેક જીવે ધર્મનું પાલન કરવું જરૂરી છે. હવે આવે છે અર્થ. તો કે જેનાથી તમને મદદ મળી છે એને તમે ઉપયોગી થાવ છો,
તો બટ નેચરલ છે કે એકબીજાની સહાયતાથી તમારી સૃષ્ટિમાં જીવનમાં જે ઈચ્છાઓ છે એ ઈચ્છાઓ પૂરી કરવા માટેના જે સાધનો તમારે ભેગા કરવા છે એની સરળતા રહેશે. તો જે તમારી ઈચ્છાઓને પૂરી કરવાના જે સાધનો તમે ભેગા કરો છો એને અર્થ કહેવાય છે. અને અર્થ ભેગો થતાં એટલે આજના જમાનામાં આપણે એવું કહીએ કે પૈસો ભેગો થતાં માણસ બધા સુખો ભોગવી શકે છે, પોતાની ઈચ્છાઓ પૂરી કરી શકે છે. પણ જો એ ધર્મ નથી નિભાવતો તો એ ભેગું કરેલું અર્થ એને પોતાની ઈચ્છાઓ તો પૂરી કરાવે છે પણ એની અંદર સુખ ને આનંદ લેવા દેતું નથી. એક નાનો દાખલો આપું તમને કે પૈસા કમાવા જતાં માણસ પોતાના અંગત સંબંધોને ભૂલી જાય છે. પોતાના ધર્મની રૂપી થયેલા મિત્રો છે કે સમાજ છે એને ભૂલી જઈને એનું શોષણ કરીને પોતે અર્થ ભેગું કરે છે, કારણ કે પોતાની ઈચ્છા પૂરી કરી શકે. તો એ અર્થ ભેગું કર્યા છતાં બી એ ઈચ્છાઓ પૂરી કરીને બી સુખ ને આનંદ નથી ભોગવી શકતો. એટલે ધર્મનું મહત્વ વધારે છે. હવે ધર્મ અર્થ કામ, આ તો તમે ધર્મને સમજ્યા, તમે ધારણ કરશો તો જ તમે સુખી થશો, એ ફાઇનલ વસ્તુ છે. અને તમારી ઈચ્છાઓને તમે સુયોગ્ય રીતે ઉપયોગ કરીને સુખી થઈ શકો છો. પણ વાત થઈ મોક્ષ, અર્થ અને કામ એ તમારા મટીરિયાલિસ્ટિક જગતની વાતો છે કે જે તમારા શરીરથી બાહ્ય મળતા સુખો છે એનો વિષય છે. જ્યારે ધર્મ તમને તમારા શરીરની અંદર મળતા સુખો તરફ લઈ જાય છે. આ સૃષ્ટિમાં સુખ, પ્રેમ, આનંદ, શાંતિ આ બધી વસ્તુ મળવાની બે જગ્યાઓ છે. એક અંદર છે અને બીજું બહાર. આ સૃષ્ટિમાં બે જગત છે, એક પોતાની અંદર રહેલું જગત અને પોતાની બહાર દેખાતું જગત. જેટલું પણ બહાર દેખાતું જગત છે એ બધું લિમિટેડ છે, મર્યાદિત છે. પૂરી રીતે સંપૂર્ણ રીતે તમને સુખી નથી કરી શકતું. અને જેટલું બી મળશે એક દિવસ એનો નાશ નિશ્ચિત છે. અને જે અંતર જગત છે એ બહુ વિરાટ જગત છે અને એનાથી અનંત સુખ, અનંત પરમાત્મા, પરમાનંદ, અનંત પરમાનંદ આ વસ્તુની પ્રાપ્તિ થઈ સંભવ છે. તો અંદર જવાથી જે સુખ, આનંદ, શાંતિની પ્રાપ્તિ થાય છે એને મોક્ષ કહેવામાં આવે છે. મોક્ષ એટલે શું? તો કે જે વસ્તુઓ આપણને ક્ષણિક સુખમાં ખેંચી લઈ જાય છે અને એવા બંધનમાં નાખી દે છે કે આપણને સુખ ને દુઃખ રૂપી જોડખામાં કાયમ ભટકાયા કરે છે. પણ એવા દ્વિવિધ માને કે જુદી જુદી પરિસ્થિતિઓ ન પામવા, પણ એક સદંતર આનંદની પરિસ્થિતિ, સદંતર શાંતિની પરિસ્થિતિ અને કોઈ સંશયોમાં ન ભટકવું, આવી જે મેન્ટલ સ્ટેટસ છે એ આપણને અંદર પ્રાપ્ત થાય છે. એને કહેવાય છે મોક્ષ. એટલે શરીર લીધું છે તો જરૂરિયાતના સાધનો ભેગા કરો, પણ સાધનોમાં સુખ નથી. અને સાધનો ભેગા કરવામાં ધર્મને જોડે રાખો તો એ સાધનો તમને સુખ આપી શકશે. અને ધર્મના પાલનથી તમારી ઈચ્છાઓ બી પૂરી કરો તો એની અંદર પ્રેમ નિભાઈ શકશો. અને મોક્ષ મેળવવા કોશિશ કરશો એટલે કે અંદરનું સુખ, અંદરનો આનંદ મેળવવા કોશિશ કરશો તો એ પરમ મોક્ષને પ્રાપ્ત થઈ શકશો.